हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज वीडियो है आप चर्चा करशू 19 ऑगस्ट तमाम महत्वना करंट अफेर। डेली मात्र 10 मिनट अंदर दिवस कायगतना करंट अफेर होती परीक्षा मैं महत्वपूर्ण होम करंट अफेर मात्र 10 मिनिट अंदर कवर कर लीए छे। तो आ वीडियो जीपीएससी ने गुण सेवानी तमाम परीक्षाओं में उपयोगी बन से। टेलिग्राम चैनल में जोड़ाई सको, मात्र स्टार एजुकेशन लखी टेलिग्राम में सर्च करशो एटले आ प्रकार टेलिग्राम चैनल मिली जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़व हो तो 5 नवा व्हाट्सएप ग्रुप ने लिंक डिस्क्रिप्शन में है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ाई सको। आ सीवाय ई मेगेजीन एनो ऑगस्ट महीनाना फर्स्ट वीकना अंक अवेलेबल है। मात्र पे नाउना बटन पर क्लिक कर वेबसाइट की लिंक डिस्क्रिप्शन में अपेली है ई मेगेजीन परचेस करवा। तो मात्र पे नाउना बटन पर क्लिक कर तमे ई मेगेजीन से परचेस कर सको। ई मेगेजीन से तमने तमारा ईमेल आईडी में सेंड कर देवामां आवशे। अने जो खबर न पड़ती हो केवी रीते आ ई मेगेजीन मेळवशो तो एक अलग थी वीडियो बनावेलो छे, ए वीडियो पण जरूरथी जोई लेजो। शुरू करिए आजना 19 ऑगस्ट करंट अफेर। सौथी पहेलो प्रश्न आजना वीडियो में, ताजेतरमां आईसीजीएस द्वारा चौथा ऑफशोर पेट्रोल वेसल जहाज ने लॉन्च करवामां आवेलुं आ जहाज नुं नाम शुं छे? तो चौथु ऑफशोर पेट्रोल वेसल जहाज है और आने गुजराती में कहवाय गश्ती पोत, बराबर। तो चौथु ऑफशोर पेट्रोल जहाज है यू नाम है आईसीजीएस सार्थक। तो आंसर आवशे ऑप्शन ए सार्थक। अने कुल 5 ऑफशोर पेट्रोल वेसल जहाज है, एमांथी आ चौथु ऑफशोर पेट्रोल वेसल जहाज है जेने हाल में ज आईसीजीएस द्वारा लॉन्च करवायेलू है, इंडियन कोस्ट गार्ड सर्विस द्वारा। ओके, अने आनु नाम पण पूछे छे परीक्षा नी अंदर के आनु नाम शुं छे? तो आईसीजीएस सार्थक। केटलामा नंबर नुं छे एम पण पूछाई जाय, तो चौथुं कुल केटला जहाज ऑफशोर पेट्रोल वेसल जहाज बनावामां आवशे? 5 एमांथी आ चौथुं छे। तो अगाउना 3 कया भाई? तो ए पण हमणां तमने कही दऊं, परंतु पहेला ए जाणी लो के आ आईसीजीएस सार्थक ने बनावेलुं कोणे छे? तो आईसीजीएस सार्थक छे एने बनावेलुं छे गोवा शिपयार्ड लिमिटेडे। અને તટરક્ષક સેનાની આઈસીજીએસ ઇન્ડિયન કોસ્ટગાર્ડની વાત આવે તો એના વડા કોણ છે એવું પણ પૂછાઈ જાય? તો કૃષ્ણ સ્વામી નટરાજન, જેને તમે કે નટરાજનના નામથી ઓળખતા હશો। આ સિવાય હવે વાત કરીએ 5 આઈસીજીએસ જહાજ નહીં, આઈસીજીએસના જે 5 ઓફશોર પેટ્રોલ વેસલ જહાજ છે, બરાબર, જે નિરીક્ષણ માટે યુઝ કરવામાં આવે છે। આ 5-5 જહાજના નામ તમારી સામે છે। तो आ 5 जहाज छे, एमांथी आ 5मा जहाज नो हजी जन्म थवानो बाकी छे। जन्म थई जाय पछी एनी छठ्ठी आवे त्यारे एनुं नामकरण पण करी देवाशे, परंतु अत्यार माटे खाली आपणे 4 जहाजना नाम याद राखवाना छे, 5मुं अत्यारे बनी रह्युं छे। तो सौथी पहेलुं हतुं आईसीजीएस सचेत, जेने लॉन्च करेलुं हतुं 21 ફેબ્રુઆરી 2019 रोज, अने एने सेनामां सामेल पण करी देवायुं छे 15 મે 2020 रोज। आ सिवाय आईसीजीएस सुजित एने 15 મે 2019 रोज लॉन्च करवामां हतुं, एने हजी सेनामां सामेल नथी करेलुं। आईसीजीएस सजाग एने 14 નવેમ્બર 2019 रोज लॉन्च करेलुं हतुं, अने हवे आईसीजीएस सार्थक एने 13 ઓગસ્ટ 2020 रोज लॉन्च कर्युं छे। तो आ 4 जहाज छे अने 5મો जी बने छे, ज्यारे बनी जाय ने नामकरण थई जशे त्यारे तमारी सामे ए पण आवी जशे। હવે વાત કરીએ તાજેતરમાં વિશ્વ માનવતાવાદી દિવસ, એની ઉજવણી ક્યારે કરવામાં આવી? વિશ્વ માનવતાવાદી દિવસ આની ઉજવણી થઈ હતી 19 ઓગસ્ટના રોજ। તો આન્સર આવશે આપણો ઓપ્શન સી। વિશ્વ માનવતાવાદી દિવસ દર વર્ષે ઉજવાય છે 19 ઓગસ્ટના રોજ। તો આ વખતે પણ 19 ઓગસ્ટ 2020 રોજ આની ઉજવણી કરવામાં આવી। આ દિવસને ઘણા બધા નામથી ઓળખવામાં આવે છે, વિશ્વ માનવતા દિવસ અથવા તો વિશ્વ વર્લ્ડ હ્યુમિનિટી ડે, વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે તરીકે પણ ઓળખવામાં આવે છે। તો ગમે રીતે પરીક્ષાની અંદર નામ આવે, તમારો આન્સર એક જ હશે 19 ઓગસ્ટ। હવે 2020માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જે આની ઉજવણી કરવામાં આવે છે એના માટે એક વૈશ્વિક કેમ્પેન શરૂ કરવામાં આવેલું છે। આ કેમ્પેન છે એનું નામ શું રાખવામાં આવ્યું હતું અથવા તો આ કેમ્પેનની થીમ શું હતી, એમ એવી રીતે પ્રશ્ન નીકળી શકે? તો કેમ્પેનનું નામ હતું થેન્ક યુ ધ પીપલ હુ હેવ કમિટેડ ધેર લીવ્સ ટુ હેલ્પિંગ ઓધર। તો આ વખતનું કેમ્પેનનું નામ છે અથવા તો થીમ પણ ગણી શકો આને તમે। ત્યાર પછીની વાત કરું તો હેશટેગ આના માટે જે ટ્રેન્ડ કરવામાં આવી છે એ શું છે?
ઘણી વખત પરીક્ષામાં હેશટેગ પણ આવી જતી હોય છે જીપીએસસીની અંદર, તો હેશટેગ હતી આના માટે રિયલ લાઈફ હીરોઝ, બરાબર. અને અત્યારે તમે જોઉં છો COVID-19ના સમયગાળાની અંદર જેટલા પણ ડૉક્ટર્સ છે, સ્વાસ્થ્યકર્મીઓ છે, એણે પોતાનું કાંઈ પણ વિચાર્યા વગર પોતાનો જીવ જોખમમાં નાખીને આપણી સેવા કરી છે, તો બિગ સેલ્યુટ છે એમને જેટલા પણ લોકોએ આ COVID-19 મહામારીમાં આપણી સેવા કરી છે. ત્યાર પછીની વાત કરું તો સૌપ્રથમ વિશ્વ માનવતાવાદી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી, સૌપ્રથમ વિશ્વ માનવતાવાદી દિવસ છે એની ઉજવણી કરવામાં આવી હતી 2009ના રોજ. વિશ્વ ફોટોગ્રાફી દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વિશ્વ ફોટોગ્રાફી દિવસ આ પણ ઉજવાય છે દર વર્ષે 19 ઓગસ્ટના રોજ, તો આન્સર આવશે આપણો ઓપ્શન સી. વિશ્વ ફોટોગ્રાફી દિવસ 19 ઓગસ્ટ 2020ના રોજ ઉજવવામાં આવેલો. શા માટે ઉજવાય છે તો થોડુંક એની હિસ્ટ્રી જાણી લઈએ. 9 જાન્યુઆરી 1839ના રોજ લ્યુઇસ ડેગ્યુરી નામના એક વ્યક્તિ છે, એમના દ્વારા ફોટોગ્રાફિક પ્રક્રિયા છે, બરાબર, એની એક શોધ કરવામાં આવી. આ પ્રક્રિયા જે છે, ફોટોગ્રાફિક પ્રક્રિયા, ફોટોગ્રાફિક પ્રોસેસ, એનું નામ એમણે આપેલું હતું ડેગ્યુરોટાઇપ. ઓકે, ત્યાર પછી આ પદ્ધતિનો ઉપયોગ કરી અને 19 ઓગસ્ટ 1839માં સૌપ્રથમ ફોટો પાડવામાં આવેલો, જેની યાદમાં આ દિવસને વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તાજેતરમાં અમૃત યોજનાની રેન્કિંગ જાહેર કરવામાં આવી, એમાં ગુજરાત કેટલામાં ક્રમ ઉપર છે? તો અમૃત યોજનાની રેન્કિંગમાં ગુજરાત છે 4થા ક્રમ ઉપર, તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ આ અમૃત યોજનાની રેન્કિંગ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી છે, તો બહુ મહત્વનું થઈ જાય જ્યારે ગવર્મેન્ટ ડિક્લેર કરે. પ્રશ્ન એ થાય પ્રથમ ક્રમ ઉપર કોણ છે? પ્રથમ ક્રમ ઉપર છે ઓડિશા, બીજા ક્રમ ઉપર છે ચંદીગઢ, ત્રીજા ક્રમ ઉપર છે તેલંગાણા, બરાબર. ઓડિશાના મુખ્યમંત્રી કોણ છે? નવીન પટનાયક. રાજ્યપાલ કોણ છે? ગણેશી લાલ. તેલંગાણાના કોણ છે અત્યારે? તેલંગાણાના મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ. અને રાજ્યપાલ કોણ છે? તમિલિસાઈ સુંદરા રાજન. એટલી બાબત યાદ રાખશું. અને ગુજરાત આમાં છે 4થા ક્રમ ઉપર. ચલો, ગુજરાતના મુખ્યમંત્રી તો બધાને આવડે, રાજ્યપાલ કેટલાને ખબર છે? રાજ્યપાલ ફટાફટ કોમેન્ટમાં લખો, ગુજરાતના રાજ્યપાલ ફટાફટ કોમેન્ટમાં આન્સર આપવાનો છે. અને અમૃત યોજનાની વાત આવી છે, તો અમૃત યોજના છે, બરાબર, એનું પૂરું નામ શું થાય એવો પણ એક પ્રશ્ન પરીક્ષાની અંદર આવી જાય. તો અમૃત યોજના છે એનું પૂરું નામ થાય છે અટલ મિશન ફોર રિજ્યુએશન એન્ડ અર્બન ટ્રાન્સફોર્મેશન. આ અમૃત યોજનાનું પૂરું નામ છે અને એની શરૂઆત થઈ હતી 2015માં. તાજેતરમાં ભારતની કઈ ખાનગી કંપની એણે ઇસરોની મદદથી અંતરિક્ષમાં વર્ષ 2021 સુધીમાં રોકેટ લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો ભારતની સૌથી પહેલી આ ખાનગી કંપની હશે જે રોકેટ લોન્ચ કરશે, અને આનું નામ છે સ્કાયરૂટ. જો ઘણા સ્પેસ એક્સ લખીને આવશે ઓપ્શનમાં દેખાશે ને એટલે, પરંતુ યાદ રાખજો આ ભારતની કંપની પૂછી છે અને આ ભારતની કંપનીનું નામ છે સ્કાયરૂટ. ભારતની સૌપ્રથમ ખાનગી કંપની હશે કે જે અંતરિક્ષમાં રોકેટ કરશે ઇસરોની મદદથી, બરાબર, કેમ કે ઇસરોની મદદ તો જોશે જ, એમનું પોતાનું કાંઈ સેટેલાઇટ લોન્ચિંગ સ્ટેશન ન હોય, એટલા માટે 100% ઇસરોની અત્યારે મદદ લેવી પડે. ત્યારબાદ જો સક્સેસફુલ થાય તો પોતાનું સ્ટેશન પણ કદાચ બનાવે, પરંતુ અત્યાર માટે એટલું યાદ રાખશું કે ઇસરોની મદદથી અંતરિક્ષમાં રોકેટ લોન્ચ કરશે સ્કાયરૂટ. હવે આ રોકેટ છે એનું નામ એમણે કોના નામ ઉપરથી આપેલું છે? તો તમે રોકેટમાં જ ઇમેજ જોઈ શકો છો, વિક્રમ લખેલું દેખાય છે. વિક્રમ સારાભાઈના નામ ઉપરથી એમણે નામ આપેલું છે. અને વિક્રમ સારાભાઈની તમારા માટે પ્રશ્ન, 12 ઓગસ્ટ 2020ના રોજ એમની જન્મજયંતિ ગઈ, તો એમની કેટલામી જન્મજયંતિ હતી એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, અને એમને કયા કયા એવોર્ડ મળેલા છે એનો આન્સર તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. તો વિક્રમ સારાભાઈ વિશે આટલા પ્રશ્ન તમારા માટે. ત્યાર પછી વાત કરીએ તો નામ તો વિક્રમ સારાભાઈ ઉપર ના નામ ઉપરથી આપેલું છે. હવે કેટલા રોકેટ તૈયાર કર્યા છે અત્યાર સુધીમાં? 3 રોકેટ તૈયાર કર્યા છે. એમના નામ પણ એમણે આપી દીધા છે, વિક્રમ 1, વિક્રમ 2 અને વિક્રમ 3. બધાના નામ વિક્રમ સારાભાઈના નામ ઉપરથી જ આપેલા છે, વિક્રમ 1, વિક્રમ 2 અને વિક્રમ 3. અને આનું જે રોકેટ માટે પણ એક ઇન્જિન જોવે, રોકેટમાં પણ ઇન્જિન હોય, તો આ ઇન્જિન છે એમણે જે ડિઝાઇન કરેલું છે 3D પ્રિન્ટિંગ ટેકનોલોજી ઉપર ડિઝાઇન કરેલું છે, એટલે કે 3D પ્રિન્ટેડ ઇન્જિન છે. મેં તમને અગાઉ પણ વિડીયોમાં વાત કરેલી હતી કે 3D પ્રિન્ટેડ ઇન્જિન તૈયાર કરેલું છે.
આ 3D પ્રિન્ટેડ એન્જિન શું છે એ પણ મેં તમને એ વખતે કીધેલું હતું. જનરલી શું હોય કે એન્જિનના જુદા જુદા સ્પેર પાર્ટ બનાવવામાં આવે અને એ સ્પેર પાર્ટને પછી છે ભેગા કરવામાં આવે, બરાબર, અને આખું એન્જિન તૈયાર કરવામાં આવે. પરંતુ આ 3D પ્રિન્ટેડ ટેકનોલોજીની અંદર કોઈ પણ પ્રકારના સ્પેર પાર્ટ અલગથી જોડવા નથી પડતા, ડાયરેક્ટલી એન્જિન જ તૈયાર થઈ જાય છે. કોઈ પણ પ્રકારના સ્પેર પાર્ટ જોડ્યા વગર આખું એન્જિન જ તે તૈયાર થઈ જાય છે. તો અને આ એન્જિનનું નામ છે શું રાખવામાં આવ્યું છે, આ એન્જિનનું નામ રાખવામાં આવ્યું છે રમણ. રમણ છે એ આપણા એક ભૂતપૂર્વ વૈજ્ઞાનિક છે જેમનું નામ છે સીવી રમણ. તો એમના નામ ઉપરથી આનું નામ રાખવામાં આવેલું છે. સીવી રમણની વાત કરું તો એમને ભૌતિક શાસ્ત્રનો નોબેલ પ્રાઇઝ મળેલો હતો 1930માં અને ભારત રત્ન એવોર્ડ મળેલો હતો 1954માં. અને સૌથી પહેલો ભારત રત્ન એવોર્ડ હતો, કુલ 3 વ્યક્તિને આપવામાં આવ્યો હતો, એમાંથી એક હતા સીવી રમણ. બીજા 2 કોણ હતા એનો આન્સર તમારે મને કોમેન્ટની અંદર દેવાનો છે. ઓકે, આ સિવાય સ્કાયરૂટ છે એણે ડિસેમ્બર 2021 સુધીમાં પોતાનું રોકેટ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. તો ક્વેશ્ચન એમ પણ પૂછાય કે કયા સમયગાળા સુધીમાં એમણે પોતાનું રોકેટ લોન્ચ કરવાની જાહેરાત કરી છે, તો આન્સર આવશે 2021, ડિસેમ્બર 2021. ઓકે, અને ભારતની સૌપ્રથમ ખાનગી કંપની હશે કે જે રોકેટ લોન્ચ કરશે. અને આ સિવાય બીજી કોઈ વિશ્વની એવી એક ખાનગી કંપની છે કે જે લોન્ચ કરે છે, ઘણી બધી છે. એક ઉદાહરણ આપું તો અમેરિકાની હાલમાં જ ખાનગી કંપની છે જેનું નામ છે SpaceX. તો હાલમાં જેણે અમેરિકાના જે વૈજ્ઞાનિકો છે એને 2 અંતરિક્ષ યાત્રીઓ એને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સુધી લઈ ગઈ હતી. તો આગળ વધીએ. હવે ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. સૌથી પહેલો પ્રશ્ન આજના ક્વિક ન્યૂઝમાં, તાજેતરમાં ડોલ્ફિનના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ડોલ્ફિનની જાહેરાત કોના દ્વારા કરવામાં આવી? તો ડોલ્ફિનના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ડોલ્ફિનની જાહેરાત કરી છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. મહાસાગરો અને નદીઓમાં જેટલી પણ ડોલ્ફિન છે એમનું સંરક્ષણ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. એક પ્રશ્ન તમારા માટે, ડોલ્ફિન છે એને આપણું રાષ્ટ્રીય જળચર જીવ જાહેર કરેલું છે. કયા વર્ષે રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો આપેલો છે ડોલ્ફિનને, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તાજેતરમાં હૈદરાબાદ ખાતે કોરોનાની સૌથી સસ્તી દવા લોન્ચ કરવામાં આવી, આ દવાનું નામ શું છે? હૈદરાબાદ ખાતે કોરોનાની આ સસ્તી દવા લોન્ચ કરવામાં આવી છે, અત્યાર સુધીની સૌથી સસ્તી છે એવું કહેવાયું છે. અને આ દવાનું નામ છે ફેવિલોવ. રિવર્સમાં પણ ક્વેશ્ચન આવે કે આ ફેવિલો નામની દવા કયા સ્થળે લોન્ચ કરવામાં આવી, તો હૈદરાબાદ. તાજેતરમાં ઓગસ્ટ 2020 દરમિયાન અંતરિક્ષ સહયોગ પર ભારતે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો ઓગસ્ટ 2020 દરમિયાન અંતરિક્ષ સહયોગ પર ભારતે કરાર કર્યા છે નાઇજીરિયા સાથે. હાલમાં જ ભારતના કયા IIT એ અલ્ટ્રાવાયોલેટ ટેકનોલોજી ઉપર આધારિત એક રૂમ ડિસઇન્ફેક્શન ડિવાઇસ છે લોન્ચ કર્યું છે? રૂમ ડિસઇન્ફેક્શન ડિવાઇસ લોન્ચ કર્યું છે IIT રોપરે. તાજેતરમાં કઈ યુનિવર્સિટી દ્વારા ઇલેક્ટ્રોનિક માસ્ક વિકસિત કરવામાં આવેલું છે? ઇલેક્ટ્રોનિક માસ્ક વિકસિત કર્યું છે જાવેદપુર વિશ્વવિદ્યાલય, એટલે કે જાવેદપુર યુનિવર્સિટીએ. તાજેતરમાં કઈ બેંકે મિનિમમ બેલેન્સ અને SMS ચાર્જ દૂર કર્યા છે? તો હાલમાં જ મિનિમમ બેલેન્સ અને SMS ચાર્જ દૂર કર્યા છે આપણી SBI બેંકે. SBI બેંકના ચેરમેન કોણ છે, પ્રશ્ન આવો પણ પૂછાઈ જાય, રજનીશ કુમાર. તાજેતરમાં ખાદ્ય તેલ કંપની તિરુપતિ ઓઇલ એમના માલિકનું નિધન થયું, તેમનું નામ શું છે? તો હાલમાં જ ખાદ્ય તેલ કંપની જેનું નામ છે તિરુપતિ ઓઇલ એમના માલિકનું નિધન થયું, એમનું નામ છે નિલેશ પટેલ. અને NSEL નું જે કૌભાંડ હતું 950 કરોડનું એના મુખ્ય આરોપીમાંથી પણ હતા, તો એ પણ યાદ રાખી શકો છો. તાજેતરમાં કયા રાજ્યની સરકારે શાળાના બાળકોને મફત સ્માર્ટફોન વિતરણ માટેની યોજના લોન્ચ કરી છે? તો હાલમાં જ પંજાબ છે, પંજાબ રાજ્યની સરકારે શાળાના બાળકો માટે મફત સ્માર્ટફોન વિતરણ યોજનાની જાહેરાત કરી છે. તો આન્સર આવશે પંજાબ. મુખ્યમંત્રી કોણ છે ત્યાંના? કેપ્ટન અમરિંદર સિંઘ, તો એ પણ યાદ રાખજો. તાજેતરમાં WHO ના રિપોર્ટ મુજબ વિશ્વની કેટલા ટકા સ્કૂલોમાં હાથ ધોવાની સુવિધાનો અભાવ છે? WHO એ આ રિપોર્ટ જાહેર કર્યો છે. તો WHO ના રિપોર્ટ મુજબ વિશ્વની કુલ 43% સ્કૂલો એવી છે કે જ્યાં હાથ ધોવાની સુવિધાનો અભાવ છે. તાજેતરમાં ભારત સરકારે કયા વર્ષ સુધીમાં શૂન્ય સડક મૃત્યુ દરનો લક્ષ્યાંક રાખ્યો છે?
શૂન્ય સડક મૃત્યુદર, એટલે કે સડક પર જે દુર્ઘટના થાય છે એના કારણે મૃત્યુ થાય છે, તો આ શૂન્ય સડક મૃત્યુદર કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. એટલે કે કોઈપણ વ્યક્તિનું સડક દુર્ઘટનાથી મૃત્યુ નહીં થાય, તો આવો લક્ષ્યાંક ભારતે રાખેલો છે 2030 સુધીમાં. 2030 સુધીમાં શૂન્ય સડક મૃત્યુદર થઈ જશે એવું કહેવામાં આવેલું છે. તાજેતરમાં કયા રાજ્યના રાજ્યપાલે કોરોના કવિતા કાળ નામનું એક પુસ્તક લખ્યું છે? કોરોના કવિતા કાળ નામનું એક પુસ્તક લખ્યું છે મિઝોરમના રાજ્યપાલે. મિઝોરમના રાજ્યપાલનું નામ શું છે? પીએસ શ્રીધરન પિલ્લઈ, અને ત્યાંના મુખ્યમંત્રી કોણ છે? ઝોરમ થંગા. તો એટલી બાબત આમાંથી યાદ રાખશું. તો આ હતો આજનો વિડીયો. મજા આવી તો લાઈક કરતા જાઓ, શેર કરો આપના મિત્રો સાથે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ સિમ્બલ દબાવો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને સૌને રિક્વેસ્ટ છે કે ઈ મેગેઝિન પણ જો તમને રીડ કરવા મજા આવતી હોય તો નાનકડી કિંમતે તમારા માટે રાખી છે, તો જરૂર પરચેસ કરજો. મજા આવતી હોય, તમે જો જૂની મેગેઝિન વાંચેલી જ છે તો મજા આવતી હોય તો જરૂરથી પરચેસ કરજો.